नमस्कार, हूँ छु વિહંગા પરમાર। સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે। સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર। ભરૂચમાં રાજીવ ગાંધી આવાસ યોજનાના મકાન બન્યા ખંડે, ગરીબો માટે બનાવેલા મકાનોની હાલત દયનીય। કરોડો રૂપિયાના આંધણ પછી બિન ઉપયોગી બન્યા આવાસના મકાનો। કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલની આજે ત્રીજી પુણ્યતિથિ, તેમના વતન પિરામણ ખાતે યોજાઈ પ્રાર્થના સભા। પૂર્વ કેન્દ્રીય મંત્રી સલમાન ખુરશીદ દ્વારા મરહુમ અહેમદ પટેલના યોગદાનથી સ્થપાયેલ વિવિધ સંસ્થાની મુલાકાત લેવાય। ભરૂચમાં રાજીવ ગાંધી આવાસ યોજનાના મકાનો ખંડેર બની જવા પામ્યા છે। ગરીબો માટે બનાવેલા મકાનોની હાલત દયનીય બની ગઈ છે। કરોડો રૂપિયાના આંધણ પછી પણ બિન ઉપયોગી આ મકાનો બની ગયા છે। ભરૂચમાં સ્લમ વિસ્તારોને નાબૂદ કરવા માટે સરકાર દ્વારા રાજીવ ગાંધી આવાસ યોજના અંતર્ગત શક્તિનાથ વિસ્તારમાં આવેલ જેબી મોદી પાર્કની સામે સાબુગર નજીક આવાસનું 10 વર્ષ પહેલા લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યાં સ્લમ વિસ્તારમાં રહેતા ગરીબોને નગરપાલિકા દ્વારા આવાસોની ફાળવણી કરવામાં આવી હતી। નવા ઘરમાં સુખ સુવિધાના સ્વપ્ન સાથે ગરીબો રહેવા આવ્યા હતા, પણ સ્વપ્ન એ માત્ર સ્વપ્ન જ રહી ગયું હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે। ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને નગરપાલિકા દ્વારા સારું ઘર આપવાની વાત કરી ગરીબોને આવાસો ફાળવવામાં આવ્યા હતા, પરંતુ થોડા સમય બાદ જ તકલાદી આવાસોની હાલત ખસ્તા થઈ ગઈ છે। આવાસમાં રહેતા લોકોનો આક્ષેપ છે કે આવાસો એ પ્રકારના બનાવવામાં આવ્યા છે કે બારેમાસ મળમૂત્ર સહિતનું પાણી મકાનોમાં પડતા સ્થાનિકોની હાલત કફોડી બની છે। એટલું જ નહીં, અહીં ડ્રેનેજ લાઇન, પાણી તદુપરાંત ઘરોમાં રસોડા સહિતના રૂમોમાં મળમૂત્રનું પાણી બારેમાસ પડતું રહેવાની મોટી તકલીફ પડી રહી છે। જોકે ઝૂંપડામાં રહેતા લોકો માટે સરકાર દ્વારા આવાસો બનાવી ઝૂંપડા તો હટાવી દેવાય છે, પણ પોતાના સ્વપ્નનું ઘર આપવાને બદલે નરકાગાર સ્થિતિમાં મૂકીને હાથઉધ્ધર કરી દેવામાં આવ્યા છે। ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને કરોડોનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે, ત્યારે કરોડો રૂપિયા વેડફાયા બાદ પણ ગરીબો માટે રાજીવ ગાંધી આવાસના મકાનો બિન ઉપયોગી બન્યા છે। આ આવાસના મકાનોમાં લાખો રૂપિયાની સિમેન્ટની ગુણો અને લાકડાના દરવાજા પણ બગડી ગયેલી હાલતમાં નજરે પડ્યા છે। આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનાર સમયમાં જે લોકોના ડ્રો લાગ્યા છે તેમને મકાનો આપવામાં આવશે, અને જે કંઈ પણ કામગીરી અધૂરી રહી ગઈ છે તે પણ પરિપૂર્ણ કરી દેવામાં આવશે। પછી અમે છે ને જ્યારના આ મકાનોમાં આવ્યા છે ને ત્યારના ઉપરથી પાણી પડે છે, જાણે કે ચોમાસો જ છે 24 કલાક, અને હાંબેનું પાણી બી અમારા ઘેરમાં જ આવે અને બાજુનું બી પાણી અમારા ઘેરમાં જ આવે, મતલબ માં રહેવાની જગ્યા રસોડામાં બી ખાવાનું કેવી રીતેથી બનાવે અમને ખબર। પછી અમારા છોકરાઓ કેટલા વખત બીમાર પડે, કેટલા વખત દવાખાને લઈ જવાનું, પછી અમે હપ્તા ભરવાનું કહે છે અને હપ્તા ભરવાનું પહેલાં સાહેબોને અહીંયા બોલાવું, નહીં આવતા, પછી અમને કહે કે તમે હપ્તા ચાલુ કરો, અમે કહે છે અમારા મકાનો સારા રીતે અમારા જે મકાન હતા એ તૈયાર આપી દો, આ મકાન નહીં જોઈતા અમને। નગરપાલિકાવાળા શું કહે છે? એ નગરપાલિકાવાળા એવું કહે છે તો તમે આ મકાનોના હપ્તા ચાલુ કરો, અમે કેવી રીતેથી ચાલુ કરીએ, અમે કહે છે અમારા ઘર સુધારી આપો, પછી અમે હપ્તા ચાલુ કરાવે, એ ના પાડે છે, હપ્તો લેવા આવે આમના તો બગાડી જ દઈએ છીએ અમે, નહીં આપતા હપ્તા। અહીંયા રાજીવ ગાંધી આવાસમાં રહું છું, બધાના ઘેરોમાં પાણી પડે, ઉપર ટોયલેટ કરે, ટોયલેટનું પાણી અમારા ઘેરમાં પડે, હવે એ અહીંયા ઊંઘે કેવી રીતે? આ પથ્થર મૂકી જાય છે તો સાંજો એક બી ભરેલો નથી એ લોકોએ, ગમે ત્યારે છે ને આ નટબોલ ખવાઈ જાય, ક્યારે એક આંચકો ધરતીકંપનું આવે, ક્યારે મરી જાય એ પડે ત્યારે કોઈને ખબર ના પડે, આખી પબ્લિક મારવાના ધંધા જા। ભરૂચ નગરપાલિકા દ્વારા રાજીવ આવાસ યોજના હેઠળ સાબુગર વિસ્તારની અંદર લોકોને સસ્તા દરે મકાન મળે એ માટેનું આયોજન કરી કામગીરી જે તે વખતે કરાવવામાં આવે, અને જે પૈકી 13 ટાવરોમાંથી 12 ટાવર ઊભા પણ થઈ ગયેલ છે। સ્કીમની જોગવાઈઓ મુજબ જે તે વખતે તૈયાર થઈ ગયેલા અમુક ટાવરોનો ડ્રો કરવામાં આવેલ, જે પૈકી અત્યારે લગભગ 180-189ની આસપાસ પરિવારો એમાં રહે છે, બાકીના ડ્રો થયેલા પરિવારો કોઈ ને કોઈ કારણસર ત્યાં રહેવા જતા નથી। એના માટે અમે એ લોકોની મિટિંગો કરી, એ લોકો ત્યાં જાય અને આખી યોજના સફળ થાય એ માટે અમે પ્રયત્નો કરીશું। સાથે સાથે લોકો રહેવા નથી ગયા એના કારણે બારી બારણા ચોરાઈ જવાના એવા બધા બી પ્રશ્નો બનેલા છે, એની અંદર અમે ચેક કરી નગરપાલિકા તરફથી ત્યાં જે કોઈ પ્રાથમિક સુવિધાઓ આપવાની થાય એ ફરીથી આપી દઈશું અને લોકોને ત્યાં મોકલવાનો, અને સ્લમમાં જે કોઈ લોકોને સગવડ નથી અત્યારે અથવા કાચા મકાનોમાં રહે છે એ લોકોને ત્યાં મોકલી અને પ્રોજેક્ટ સફળ થાય એ માટે પ્રયત્ન કરીશું।
स्वर्गीय अहमदभाई पटेलनी त्रीजी पुण्यतिथि निमित्ते तेमना वतन अंकलेश्वरना पीरमण गाम खाते प्रार्थना सभा योजाई हती, जेमां पूर्व विदेश मंत्री अने यूपी कांग्रेस प्रमुख सलमान खुर्शीद अने कांग्रेसना धारासभ्य अर्जुन मोढवड़िया तेमज पूर्व केन्द्रीय मंत्री तुषार चौधरी, माजी धारासभ्य आनंद चौधरी सहितना कांग्रेसना आगेवानो हाजर रह्या हता। भारतीय राष्ट्रीय कांग्रेसना दिग्गज नेता अने भरूचना पनोता पुत्र मरहूम अहमदभाई पटेलनी आज रोज त्रीजी पुण्यतिथि निमित्ते तेओना वतन पीरामण गाम खाते प्रार्थना सभा योजाई हती। प्रार्थना सभा पूर्वे कांग्रेसना राष्ट्रीय नेता सलमान खुर्शीद, धारासभ्य अर्जुन मोढवड़िया, पूर्व केन्द्रीय मंत्री तुषार चौधरी, माजी धारासभ्य आनंद चौधरी सहितना कांग्रेसना नेताओ विशेष उपस्थित रह्या हता। तेमज आगेवानोए मरहूम अहमद पटेलनी कबर पर फूलनी चादर अर्पण करी श्रद्धासुमन पाठवी दुआओ गुजारी हती। बादमां पीरामण गामना HMP फाउंडेशन खाते प्रार्थना सभा योजाई हती, जेमां सर्वधर्म संभाव साथे तमाम धर्मना वड़ा द्वारा विशेष प्रार्थना कराई हती, जेमां कांग्रेसना राष्ट्रीय नेता सलमान खुर्शीद, धारासभ्य अर्जुन मोढवड़िया, पूर्व केन्द्रीय मंत्री तुषार चौधरीए अहमदभाई पटेल साथे वितावेल स्मरणोने याद करी भावुक थई गया हता। आ प्रसंगे स्वर्गीय अहमदभाई पटेलना सुपुत्र फैजल पटेल, सुपुत्री मुमताज पटेल सहित कांग्रेसना अग्रणी नेता अने कार्यकरो तेमज विविध संस्थाना प्रतिनिधिओ उपस्थित रह्या हता। कि हम तो अभी तक ये समझ ही नहीं पाए कि अहमद भाई नहीं है हमारे बीच में, उनका इतना गहरा संबंध हम सब से था, कांग्रेस पार्टी से था, परिवार से बढ़कर उन्होंने एक परिवार बनाया था। सबका एक अपने घर का परिवार होता है, लेकिन उस घर के परिवार जिसको हम यहाँ देख रहे हैं उससे कहीं बढ़कर उनका परिवार था, और आज तक हम इस बात को समझ ही नहीं पाए कि उनके ना रहने पर क्या होगा, क्योंकि इतनी गहरी उनकी पहुंच थी कांग्रेस पार्टी पर, और कांग्रेस पार्टी का अगर स्तंभ मान लें कि एक बहुत बड़ा स्तंभ कांग्रेस पार्टी का वो रहे, जबकि वो आगे बहुत कम आते थे, नुमाया बात को बहुत कम करते थे, जो कुछ करते थे वो चुपचाप बिना किसी तारीफ के, बिना किसी बात के वो करते थे, लेकिन हज़ारों लाखों लोग ऐसे होंगे जिनसे अगर आप पूछें कि तुम्हारी ज़िंदगी पे किसका असर पड़ा है तो वो नाम अहमद भाई का ही लेंगे। तो अब इस ऐसी स्थिति में हम कहें तो क्या कहें, उनको रिप्लेस करने के लिए या उनकी जगह कोई और आ सके हमें तो ऐसा नहीं लग पा रहा है। ऐसा ऊपर वाला क्या कुछ करता है, कब करेगा, कैसे करेगा, कोई कह नहीं सकता, लेकिन जो आज हम अनुमान लगा सकते हैं, अंदाज़ा लगा सकते हैं, तो हमें नहीं लगता कि कोई और शख्स ऐसा आ सकता है जो उनको रिप्लेस कर सकता है, उनकी जगह ले सकता है। पूर्व केंद्रीय मंत्री सलमान खुर्शीद द्वारा मरहूम अहमद पटेलना योगदान थी स्थपायेला विविध संस्थानी मुलाकात लेवाई हती। सरदार पटेल हॉस्पिटल एंड हार्ट इंस्टिट्यूट, खरोड पब्लिक स्कूल, HMP फाउंडेशन डिस्पेंसरी, वोकेशनल ट्रेनिंग सेंटरनी मुलाकात लई खुशी व्यक्त करी हती। मरहूम अहमद पटेलनी त्रीजी पुण्यतिथि निमित्ते अंकलेश्वरना मेहमान बनेला पूर्व केन्द्रीय विदेश मंत्री सलमान खुर्शीदे प्रार्थना सभामां भाग लीधा बाद तेओ द्वारा मरहूम अहमद पटेलना पुत्र फैजल पटेल साथे तेमना पिता अहमद पटेल द्वारा स्थापित तेमज योगदान आपेल एवी संस्थाओमां सौ प्रथम HMP फाउंडेशन संचालित पीरामण आरोग्य केन्द्र, त्यारबाद श्री सरदार पटेल हॉस्पिटल एंड हार्ट इंस्टिट्यूटनी मुलाकात लीधी हती, ज्यां नाना टाउनमां પણ આરોગ્ય લક્ષી સેવાઓ જોઈને અભિભૂત થઈ ગયા હતા અને અન્યને પ્રેરણારૂપી હોસ્પિટલ હોવાની સાથે એક ઉદાહરણરૂપ હોસ્પિટલ ગણાવી હતી, જે બાદ તેઓ દ્વારા ખરોડ ખાતે ખરોડ પબ્લિક સ્કૂલ, વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર સહિત વિવિધ પ્રકલ્પોની પણ મુલાકાત લીધી હતી। આ પ્રસંગે મરહૂમ અહેમદ પટેલ દ્વારા આરોગ્ય, શિક્ષણ અને રોજગાર માટે કરેલા વિવિધ પ્રયત્નો નિહાળી તેમની તમામ ક્ષેત્રમાં આપેલા યોગદાનને અમૂલ્ય હોવાનું ગણાવ્યું હતું। बहुत अच्छा यहाँ का प्रबंध है, बहुत साफ़ सुथरा है, बहुत अच्छे डॉक्टर्स हैं, और मैं ये मानता हूँ कि एक आदर्श है हमारे देश के हर उस क्षेत्र के लिए जहाँ अच्छी सुविधाएं नहीं उपलब्ध हैं, जहाँ पर स्वास्थ्य संबंधित अच्छी सुविधाएं नहीं हैं, सिर्फ हैं तो डिस्ट्रिक्ट हॉस्पिटल्स हैं, और कैसे कैसे कहाँ कहाँ पर क्या हाल है इसको कहना इस समय संभव नहीं है, लेकिन जो लोग समाज सेवी हैं और जिनको चिंता है समाज की, जो अपना इलाज करा सकते हैं, अपने स्वास्थ्य संबंधित उनको सेवाएं मिल सकती हैं, लेकिन वो चाहते हैं कि
आम जनता को, आम लोगों को, जिनके पास शायद उतनी धनराशि ना हो जितनी कि अपर मिडिल क्लास के लोगों के पास होती है, उन तक सुविधाएं पहुंचाई जाएं। और उसके लिए एक प्लेटफॉर्म यहाँ ये अस्पताल है, ये ट्रस्ट है, और मुझे बड़ा हर्ष है कि ऐसा हो रहा है। मैं उम्मीद करता हूँ कि देश के हर कोने में लोग जो थोड़ा सा आगे देखना चाहते हैं, भविष्य के बारे में सोचते हैं, वो इनके नक्शे कदम पर चलने का प्रयास करेंगे। भरतना नेशनल हाईवे नंबर 48 पर वरेडिया गांव नजीक सल्फर भरेली ट्रक में अचानक आग लगता हाईवे पर अफरातफरी नो माहौल सर्जायो हतो। आग नी जाण थता ज भरूच अने करजण ना फायर ब्रिगेड ना लास्करे दोड़ी आवी 2 कलाक नी जहमत बाद आग उपर काबू मेळव्यो हतो। वडोदरा थी सल्फर भरीने एक ट्रक चालक गदरो जंकलेश्वर तरफ जई रह्यो हतो। आ समय दरमियान सांजना 7 वाग्याना अरसामां ते वरेडिया गाम नजीकथी पसार थई रह्यो हतो, त्यारे ट्रकमां अचानक कोई कारणसर आग भभूकी उठता ते समय सूचकતા વાપરીને બહાર નીકળી ગયો હતો। આગના પગલે હાઈવે પર એક તબક્કે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો। આગની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર અધિકારી ચિરાગ ગઢવી, 2 ફાયર ટેન્ડરો અને કરજણના 1 ફાયર ટેન્ડર મળીને 3 ફાયર ટેન્ડરો તાત્કાલિક લાશકરો સાથે દોડી આવ્યા હતા। આગ ટ્રકમાં પ્રસરી જતા ધુમાડાના કાળા ભમર ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા। ફાયર ફાઈટરોએ 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો। સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નહીં થતાં સૌએ હાશકારો લીધો હતો। આગના પગલે હાઈવે પર ટ્રાફિકને થોડા સમય માટે અસર થઈ હતી, જેથી પોલીસના કાફલાઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ટ્રાફિકને પુનઃરાબેતા મુજબ કરાવ્યો હતો। ઘટનાની જાણ થતાં જ ભરૂચ મામલતદાર સહિતના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવી ઘટનાનું નિરીક્ષણ કર્યું હતું। गाड़ी चल रहा था, तार सर्किट से आग लगी हुई। दूसरे गाड़ी वाले ने बताया मुझे कि आपकी गाड़ी में आग लग चुका है, तब मैंने नीचे से ब्रेक मार के तब देखा वो आग जल रही थी। ये गाड़ी में कौन सा माल था? सल्फर भरा हुआ है। अत्यारे वरडिया पास क्षमा होटल सल्फर ने आग लगी है, लगभग 7:30-8 ना सुमार में आग लगी। 2 फायर टेंडर भरूचना अने 1 फायर टेंडर करजण સ્થળ પર હાજર છે અને આગ લગભગ કાબૂમાં આવી ગઈ છે, કોઈ જાનહાની રિપોર્ટ નથી થઈ। આજ રોજ ભરૂચ નેશનલ હાઈવે નજીક વરેડિયા ખાતે સલ્ફર ભરેલી ટ્રકમાં અચાનક અગમ્ય કારણોસર કોઈ આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની 2 તેમજ નજીકમાં આવેલ કરજણ ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ઘટનાસ્થળે ટોટલ 3 ગાડીઓ આવી ભારે જહેમતથી બાદ સલ્ફર ભરેલી ટ્રકમાં આગને કાબૂમાં કરેલ છે। ઘટનામાં કોઈ જાનહાની કે કોઈ ઈજાનું અહેવાલ નથી। હવે સમય છે એક વિરામનો, વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો સિટી ન્યૂઝ। શુભમ કે માર્ટ, કેમ છો ભરૂચ? આપને હાર્દિક આમંત્રણ છે ભવ્ય શુભારંભ। શુભમ કે માર્ટ, તારીખ 27 ઓક્ટોબર 2023, સિટી સેન્ટર, બસ સ્પોટ, સ્ટેશન રોડ, ભરૂચ। દરરોજ MRP થી ઓછામાં ઓછી 9-90% સુધીની છૂટ, ગ્રોસરી સામાન, ડેલી નીડ્સ, ઘરેલુ ઉપકરણો, બર્તન અને સ્ટીલ, કિચન અને સ્ટીલ યુટેન્સિલ્સ, ઘરની સજાવટ, પરંપરાગત અને નવીનતમ ફેશન। શુભમ કે માર્ટ, ભવ્ય શુભારંભ, તારીખ 27 ઓક્ટોબર 2023, સિટી સેન્ટર। પિછલે 30 સાલો સે મેરી ફેશન્સ ભરૂચ કી પબ્લિક કે લિયે વન સ્ટોપ સોલ્યુશન રહા હૈ, ફેશન, સ્ટાઇલ એન્ડ બેસ્ટ ક્વોલિટી ક્લોથ્સ કે લિયે। એન્ડ હમે બહોત ખુશી હો રહી હૈ યે બતાતે હુએ કે અબ હમ યહી લેગેસી અંકલેશ્વર મે ભી લા રહે હૈ। એઝ અ ટ્રસ્ટેડ ફેમિલી વેર સ્ટોર વિથ અ રિચ હિસ્ટરી, હમ જાને જાતે હૈ ફોર ઓફરિંગ એન એક્સટેન્સિવ રેન્જ ઓફ લીડિંગ નેશનલ એન્ડ ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ। હમારા કલેક્શન એક રિફ્લેક્શન હૈ ફોર હમારી કમિટમેન્ટ ટુ ક્વોલિટી, સ્ટાઇલ એન્ડ લેટેસ્ટ ફેશન ટ્રેન્ડ્સ। હમારે ડેડિકેટેડ એન્ડ સ્કિલ સ્ટાફ જો હમારી ફેમિલી કા પાર્ટ પિછલે 30 સાલો સે હૈ, વો કોઈ કમી નહીં છોડેંગે ટુ મેક યુ ફીલ સ્પેશિયલ એન્ડ યોર શોપિંગ એક્સેપ્શનલ। ફેશન ઇન્ડસ્ટ્રી મે ઉનકી નોલેજ એન્ડ એક્સપર્ટીઝ ઉનકો બનાતી હૈ આપકી ફેમિલી ક્લોથિંગ નીડ્સ કે લિયે ગો ટુ એડવાઇઝર્સ। તો વિઝિટ કરીએ મેવરી ફેશન્સ, જહાં આપકો મિલેંગે અ વાઇડ વેરાયટી ઓફ ક્લોથિંગ ફોર મેન,
वुमेन एंड किड्स। हमारे कलेक्शंस इंक्लूड करते हैं वेस्टर्न कैजुअल्स एंड एथनिक वेयर फॉर ऑल ओकेजंस एंड प्रेफरेंसेस। वी हैव समथिंग फॉर एवरी मेंबर ऑफ योर फैमिली। और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। सो विजिट मेमोरी फैशंस ओमकार 2 कॉम्प्लेक्स स्टेशन रोड अंकलेश्वर टुडे एंड एक्सपीरियंस द बेस्ट इन मल्टी ब्रांड फैमिली स्टोर। भरूच नगरपालिका द्वारा स्वच्छ भारत मिशन अंतर्गत स्वच्छता ही सेवाना भागरूपे त्रिदिवसीय सफाई झुंबेशनो प्रारंभ करायो हतो, जेमां मुख्य रस्ताओनी साफ सफाई करवामां आवी हती। भरूचना बोलाव सर्किट हाउसथी एबीसी चौकड़ी सुधी सफाई झुंबेश हाथ धरवामां आवी हती, जेमां कार्यक्रममां भरूच नगरपालिकाना प्रमुख विभूतिबा यादव सहित विविध कमिटीना चेरमेन, पालिका चीफ ऑफिसर अने अन्य कर्मचारीओ पण सफाई कर्मीओ साथे हाथमां झाड़ू लई जोड़ाया हता। आवतीकाले रविवारना रोज पण सफाई झुंबेश हाथ धरवामां आवनार छे। स्वच्छता ही सेवा अंतर्गत गुजरात सरकार द्वारा भरूच नगरपालिका में स्वच्छता की झूंबेश शुरू करवामां आवेल छे। आज रोज सर्किट हाउस थी भोलाव रोड तरफ स्वच्छता एबीसी सर्कल सुधी स्वच्छता कामगीरी शुरू करवामां आवेल छे, जेमां नगरपालिकाना तमाम कर्मचारी स्टाफ अमुक एनजीओ एनसीसी वगैरह समावेश करवामां आव्यो छे अने तेमना द्वारा स्वच्छता झूंबेश हाथ धरवामां आवी छे। नाना नाना गामों मा अने नगरपालिकाना शहरों मा तेमज महानगरपालिकाओं मा स्वच्छता की झूंबेश पूरजोश में चाली रही है। खूब माइक्रो प्लानिंग साथे आ स्वच्छता की कामगिरी करवामा आवी छे। दरेक अठवाडिया में एक अलग अलग थीम मुजब स्वच्छता करवामा आवे छे। आ अठवाडिया की थीम में नगरों में वेजिटेबल मार्केट, एपीएमसी मार्केट में शाकभाजी ना नाना दुकानों में मार्केट में स्वच्छता जाळवा माटेनी झूंबेश हाथ धरवामां आवी छे। अने शनि अने रविवारे शहेरना मुख्य रस्ताओनी पण सफाई हाथ धरवामां आवी छे। अंकलेश्वर नगरपालिका द्वारा शनिवार अने रविवारना बे दिवसीय स्वच्छता ही सेवा अंतर्गत शहेरना मुख्य मार्गोनी साफ सफाई झूंबेश हाथ धरवामां आवी हती, जेमां पालिकाना प्रमुख चीफ ऑफिसर सहित पालिकाना सभ्यो हाजर रह्या हता। स्वच्छ भारत मिशन अंतर्गत स्वच्छता ही सेवाना भागरूपे अंकलेश्वर नगरपालिका द्वारा शनिवार अने रविवारना रोज सफाई झूंबेश अभियाननो प्रारंभ करवामां आव्यो हतो। नगरपालिका द्वारा भरूची नाकाथी स्वच्छता अभियाननो प्रारंभ करवामां आव्यो हतो। नगरपालिकाना प्रमुख ललिताबेन राजपुरोहित, चीफ ऑफिसर केशव कोलड़ियानी उपस्थितिमां शहेरना मुख्य मार्गोनी साफ सफाई हाथ धरवामां आवी हती, तेमज रविवारना रोज पण अन्य विस्तारोना मार्गोनी साफ सफाई हाथ धरवामां आवशे। आ प्रसंगे नगरपालिकाना उपप्रमुख भावेश कायस्ट, कारोबारी अध्यक्ष निलेश पटेल सहितना सभ्यो अने नगरपालिकाना सफाई कर्मचारी उपस्थित रह्या हता। स्वस्थ भारत मिशन अंतर्गत स्वच्छता ही सेवा 2023 ना भाग रूपे मुख्य मार्गो पर साफ सफाई नो आजे आ प्रोग्राम आयोजित करवामां आव्यो छे। वडाप्रधान नरेन्द्र मोदी साहेबनी आ अनोखी पहेलना भाग रूपे દેશ નાગરિકોને પ્રેરિત કરવા માટે આજે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે। સ્વસ્થ અભિયાનના ભાગરૂપે ભારતની રૂપરેખા બહુ સારી થઈ ગઈ છે અને આ જ દિશામાં આ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે। આ અંકલેશ્વરના બધા નાગરિકોને મારી વિનંતી છે કે આપણા શહેરને સ્વસ્થ બનાવવા અમારો સહકાર આપે। ભારત માતા કી જય। સ્વચ્છતા ઈ સેવા અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકામાં તારીખ 25 અને તારીખ 26ના રોજ મેઇન રોડની સફાઈ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે। આ રોડ આજે 25 તારીખના રોજ ભરૂચી નાકાથી એશિયાનગર અને 26 તારીખે છોટાથી ગળખોલ બ્રિજ સુધી રોડની સાફ સફાઈ તેમજ ડસ્ટ ફ્રી કરવા માટેનું અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલું છે। આ રોડની આજુબાજુ જે દુકાનો આવેલી છે તેમને પણ આજે તાકીદ કરવામાં આવશે અને કચરાપેટી રાખી અને કચરાનો નિકાલ કરે અને એકવાર તાકીદ કર્યા પછી જો એની અંદર પાલન કરવામાં આવશે નહીં તો એમને દંડ પણ કરવામાં આવશે। અને આજે અમે નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, સેનિટેશન ચેરમેન તેમજ અન્ય પદાધિકારીઓ સાથે તેમજ અન્ય એનજીઓ સાથે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે। અંકલેશ્વરને સ્વચ્છ રાખવા માટે અમે બધા જ પ્રયત્નો કરીશું। થેન્ક યુ। અનુભૂતિ ધામ એટલે ઓમકાર ગ્રુપ દ્વારા અંકલેશ્વરના આંગણે પ્રથમ વખત ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર બી કે સિવાનીબેનના આધ્યાત્મિક પ્રવચન નઈ સોચ નઈ પ્રગતિનું આયોજન કરવામાં આવ્યું છે।
ब्रह्मकुमारीज अनुभूति धाम जाडेश्वरना आमंत्रणने मान आपी आगामी तारीख 29 नवेम्बरना रोज इंटरनेशनल मोटिवेशनल स्पीकर बी के शिवानीबेन पधारी रह्या छे। तेमना भरूच अने नर्मदा जिल्लाना बे दिवसना कार्यक्रम तेमज आयोजन अंगे माहिती आपवा अनुभूति धाम खाते पत्रकार परिषदनु आयोजन करवामां आव्यु हतु, जेमां ब्रह्मकुमारीजना आबू स्थित ज्ञान सरोवर खाते हालमां ज नियुक्त थयेला बी के प्रभा दीदी भरूचना हेतलबेन अंकलेश्वरना अनिला दीदीए आयोजन अंगे माहिती आपता जणाव्यु हतु के 29 नवेम्बरना रोज जे 7 कलाके अंकलेश्वरना वाल्या रोड पर आवेल ओमकार एक्सोटिका खाते नई सोच नई प्रगति विषयक कार्यक्रमनो आयोजन करायो छे, जेमा इंटरनेशनल मोटिवेशनल स्पीकर बी के शिवानीबेन वर्तमान समयनी समस्याना समाधान रूपी जीवन उपयोगी वक्तव्य आपशे, जे माटेनी तमाम तैयारीओने आखरी ओप आपवामां आवी रह्यो छे। आ माटेनी रजिस्ट्रेशननी प्रक्रिया पण चाली रही छे, पण ते मात्र व्यवस्था કરી શકાય તે માટે છે, તેથી રજિસ્ટ્રેશન ફરજિયાત નથી, તે સિવાય પણ તમામને લાભ લેવા આમંત્રણ છે। આ ઉપરાંત આ કાર્યક્રમ બાદ તેના ફોલોઅપિંગ રૂપે તારીખ 1 ડિસેમ્બરથી 3 ડિસેમ્બર દરમિયાન અંકલેશ્વરની જલધારા ચોકડી ખાતેના વરદાની ભવન હાંસોટ રોડ પર શક્તિનગર સ્થિત રાજઋષિ ભવન ભરૂચના અનુભૂતિ ધામ અને ઝઘડિયાના ટેકરા ફળિયા ખાતે મેડિટેશન કોર્સનું આયોજન કરાયું છે। આ ઉપરાંત 29 નવેમ્બરની સવારે 9:30 કલાકે કેડિલા ફાર્માના સહયોગથી અંકલેશ્વરના મા શારદા ભવન ખાતે પણ વ્યસન મુક્તિના અભિયાન હેઠળ કાર્યક્રમનું આયોજન સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો સહિત અન્યો માટે કરાયું છે। આ જ રીતે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે પણ જીન કમ્પાઉન્ડમાં ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર બી કે શિવાનીબેનના નઈ સોચ નઈ પ્રગતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। સમાજ ઉપયોગી આ તમામ આયોજનનો લાભ લેવા આત્મીય આમંત્રણ પાઠવવામાં આવેલ છે। ઓમ શાંતિ। પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલય 29 નવેમ્બર સાંજે 6 વાગ્યાથી ઓમકાર એક્ઝોટિકા વાલિયા રોડ ચંદ્રબાલા સ્કૂલની સામે અંકલેશ્વર જીઆઈડીસીમાં આદરણીય બ્રહ્માકુમારી શિવાનીબેન દ્વારા નઈ સોચ નઈ પ્રગતિના વિષય પર દરેક ભાઈ બહેનો એટલે કે જાહેર આમંત્રણ છે, જેમાં આપ સર્વે આવી શકો છો। જે કોઈ રજિસ્ટ્રેશન ન પણ કરાવી શકે તો પણ આ પ્રોગ્રામની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે। આપ સૌ આવો અને આ કાર્યક્રમનો જરૂરથી લાભ લો એવી બ્રહ્માકુમારીસ પરિવારની આપ સર્વ પ્રત્યે શુભ આશા છે। ઓમ શાંતિ। ભરૂચમાં દીકરીની વેદના ગ્રુપ દ્વારા પ્રથમ વાલુડીના વિવાહ અંતર્ગત રાજપૂત છાત્રાલય ખાતે માલધારી સમાજની 11 દીકરીઓના સમૂહલગ્નોત્સવ ગત રોજ ઉજવાયા હતા, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને આમંત્રિત મહેમાનોએ હાજર રહી દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા। ભરવાડ સમાજમાં દીકરીની વેદના ગ્રુપ દ્વારા એક મોહિમ ઉપાડી લેવામાં આવી છે, જેમાં ભરવાડ સમાજે પોતાનું નવું બંધારણ તૈયાર કરી લગ્ન પ્રસંગમાં કોઈપણ જાતની પહેરામણી લેવી નહીં કે આપવી નહીં, ઉપરાંત કોઈપણ પ્રકારની રોકડ રકમની લેતી દેતી કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે। સોનાના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, તેવામાં સામાન્ય પરિવાર અને મધ્યમ વર્ગના લોકોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં પણ લગ્ન પ્રસંગ કે પછી કેટલાય સામાજિક પ્રસંગોમાં સોના અને ચાંદી આપવાનો રિવાજ છે। ખાસ કરીને ભરવાડ સમાજમાં મોટી મોટી પહેરામણીઓ થતી હોય છે, જેથી મધ્યમ વર્ગના પરિવારોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, જેથી આ કુરિવાજ પ્રથાઓ બંધ કરાવવાના ઉદ્દેશ સાથે દીકરીની વિદાય ગ્રુપ દ્વારા એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું। આ સમૂહ લગ્નમાં માલધારી સમાજની કુલ 11 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા। વધુમાં ભવિષ્યમાં સમાજને વધુ જરૂર પડશે, દીકરીની વેદના ગ્રુપ દ્વારા લોકોને મદદ કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું। આ લગ્ન પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાઘરાના ધારાસભ્ય અરુણ સિરાણા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, તવરા ગામના સામાજિક અગ્રણી ઇન્દ્રસિંહ પરમાર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। જંબુસરમાં 28 વર્ષીય યુવકનું હાર્ટ એટેકના કારણે મોત નીપજવા પામ્યું હતું। હમણાં હાર્ટ એટેકથી મૃત્યુ થવાના બનાવો વખતો વખત બનતા રહે છે। આજે ફરી એક નવ યુવાનને હાર્ટ એટેક આવ્યો અને તેનું મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી છે। જંબુસર શહેરના તલાવપુરા વિસ્તારમાં રહેતા શાહરૂખ અબ્બાસ ખા પઠાણનાઓ ખાનગી કંપનીમાં નોકરી કરે છે। તેઓ આજે સવારે નોકરી અર્થે જતા હતા, તે સમય દરમિયાન ઘરમાં ગભરામણ થઈ હતી અને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે શાહરૂખ પઠાણને મૃત જાહેર કર્યા હતા। સદર મરણ જનાર શાહરૂખ પઠાણને 1 વર્ષનું સંતાન પણ હોવાનું જાણવા મળ્યું છે। 28 વર્ષીય શાહરૂખનું હાર્ટ એટેકથી મોત નિપજતા પરિવાર સહિત સમાજમાં શોકનો માહોલ છવાયો હતો। નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર પુલ પરથી પ્રેમી યુગલે મોતની છલાંગ લગાવીને જીવન ટૂંકાવ્યું હતું।
મળતી માહિતી મુજબ ગરુડેશ્વર ગામ નજીક નર્મદા નદીના પુલ પરથી એક યુવક યુવતીએ પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું હોવાની વિગત બહાર આવી છે. લોકચર્ચા મુજબ તેઓ પ્રેમી પ્રેમિકા હતા. કોઈ અંગત કારણસર અક્તેશ્વર ગામ નજીકથી પસાર થતા હાઈવે નંબર 56ના પુલ પરથી મોતની છલાંગ લગાવીને મોતને વહાલું કર્યું છે. મરનાર યુવાન કારેલી ગામનો હોવાનું બહાર આવ્યું છે અને મરનાર યુવતી કસુંબિયા ગામની હોવાનું બહાર આવ્યું છે. ગરુડેશ્વર પોલીસ દ્વારા તેઓના મૃતદેહનો કબજો મેળવીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં રાજીવ ગાંધી આવાસ યોજનાના મકાન બન્યા ખંડે. ગરીબો માટે બનાવેલા મકાનોની હાલત દયનીય. કરોડો રૂપિયાના આંધણ પછી બિન ઉપયોગી બન્યા આવાસના મકાનો. કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલની આજે ત્રીજી પુણ્યતિથિ. તેમના વતન પીરામણ ખાતે યોજાઈ પ્રાર્થના સભા. પૂર્વ કેન્દ્રીય મંત્રી સલમાન ખુરશીદ દ્વારા મરહુમ અહેમદ પટેલના યોગદાનથી સ્થપાયેલ વિવિધ સંસ્થાની મુલાકાત લેવાય. આજના સિટી ન્યૂઝ અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.